मित्रों हूँ प्रफुल मकवाणा सद केवल विद्या मंदिर सहरसा तरफ आप स्वागत करूँ छूँ। मित्रों आज आप धोरण बार नामा मूल तत्व विषय है चैप्टर नंबर 5 भागीदारों प्रवेश एनी बात करीशू। मित्रों आ चैप्टर में आप भागीदारों प्रवेश एट मीन्स के बे पार्टनर ऑलरेडी धंधो चालू है एमनों, परंतु कोई नवो पार्टनर एट के तीजो पार्टनर एड करे अथवा तीजो पार्टनर आए तो एने भागीदारों प्रवेश तरीके ओळखवामां आवे छे। तो हवे टॉपिकनी वात करिए तो मित्रों सौ प्रथम भागीदारों प्रवेश एनी प्रस्तावना जोई लीए। भागीदारों प्रवेश भागीदारी एक प्रकार पुनर्गठन है। भागीदारना प्रवेश थी चालू भागीदारों वच्चे भागीदारी विसर्जन थाय छे अने प्रवेश पामता नवा भागीदार सहित बधा भागीदारों वच्चे नवी भागीदारी अस्तित्व में आए अने नव करारनामु अमल में आए। नवा भागीदारना प्रवेश वखते नवा भागीदारे लावानी मूड़ी पागड़ी तेनो नफा भाग वगैरे शरतों नक्की करवामां आवे छे। नवो भागीदार तेना प्रवेशथी पेढ़ीनी मिलकतों ने जवाबदारीमां तेमज नफामां पण तेनो हिस्सो मेळवे छे, बराबर। तो मित्रों आमां याद राखू नवो भागीदार प्रवेश वखते भागीदारीमां लावानी मूड़ी पागड़ी तेना नफामां भाग वगैरे शरतों नक्की करे छे। 1932 भारतीय भागीदारी कायदानी कलम 31 मुजब एवुं कह्युं छे के बधा ज भागीदार नी संमति वगर नवो भागीदार पेढ़ी में दाखल थई शके नहीं, सिवाय के भागीदारी करारनामा में अन्य कोई जोगवाई होय, बराबर। एना पॉइंट आवे जोईए तो के नवा भागीदार ने चालू भागीदारी पेढ़ी में प्रवेश आपवाना विविध कारणों नीचे प्रमाणे छे। एमां पहेलुं कारण के ज्यारे चालू भागीदारी पेढ़ी में वधु मूड़ी जरूरत होय, तो बीजू जयरे चालू भागीदारी पेढ़ी में वधु संचालकीय शक्ति की जरूरत होय, त्रण जयरे कोई भागीदार निवृत्त थाय के मृत्यु पामे, चार भागीदारी पेढ़ी कोई कुशल अने कार्यक्षम कर्मचारी पेढ़ी में ज चालू रहे ते हेतु थी तेने भागीदार तरीके दाखल करवामां आवे छे। 5 भागीदारी पेढ़ीना धंधा में जोखमों की वेचनी माटे। नेक्स्ट नवा भागीदार ने पेढ़ी ना भविष्यना नफा में केटलो भाग मळे छे। हवे मित्रों आ पॉइंट ने आपणे थोड़ू समझी लीए डिटेल में कि ज्यारे चालू भागीदार पेढ़ी में वधु मूड़ी जरूर होय, दाखला तरीके कोई पार्टनर आपणे नवुं कोई प्रोडक्शन करवा माटे बे पार्टनरो विचारे छे तो वधारे मूड़ी जरूर छे, तो के त्रीजा पार्टनर ने आपणे बोलाईए तो ए मूड़ी तरीके धंधा में रोके पैसा, बराबर। ए रीते जोगवाई करवामां आवे छे। ज्यारे कोई भागीदार निवृत्त के मृत्यु थाय त्यारे पण आपणे आ पॉइंट लई शकीए छे। हवे एमां आगळ जोईए मित्रों नवा भागीदार ने पेढ़ीना भविष्यमां भविष्यना नफामां केटलो भाग मळे छे। आ भाग जूना भागीदारो तेमना नफाना भागमांथी केटलो भाग त्याग करीने नवा भागीदारने आपे छे, तो जूना भागीदारों नफा में करेल त्याग ना वर्तर रूपे नवो भागीदार मूड़ी उपरांत वधारानी रकम पेढ़ी में लावे छे, तेने पागड़ीनु प्रीमियम कहेवामां आवे छे। आम नवो भागीदार पेढ़ीनी मिलकत में मळता भागना बदले मूड़ी लावे छे, ज्यारे तेने नफा में मळता भागना बदले तेना भागनी पागड़ीनी रकम पण लावे छे। तो मूड़ीनी रकम पेढ़ी में ज रहे छे, ज्यारे पागड़ी रकम जूना भागीदारों तेमना त्यागना प्रमाण में वेचवामां आवे छे। आम पॉइंट याद रखो मित्रों ज्यारे पागड़ी रकम जूना भागीदारों शू करे, दाखला तरीके बे पार्टनर हता ऑलरेडी, बराबर, ए अने बी। हवे नवो आयो छे एक पार्टनर सी, तो आ जे पागड़ी पेटे जे पण रकम लावशे ए आ भागीदारों ए ने बी एमना नफा नुकसान प्रमाण में वेची लेशे, बराबर। आ पॉइंट ने याद रखो मित्रों। नेक्स्ट नवा भागीदारना प्रवेशनी असर, तो पहलू जूनी भागीदारीनो अंत आवे छे अने नवी भागीदारी अस्तित्वमां आवे छे, बराबर। बीजो पॉइंट नवा भागीदारने पेढ़ीना भविष्यमां नफामां भाग मळे छे, परिणामे जूना भागीदारोना नफाना संयुक्त भागमां घटाडो थाय छे। 3 नवा भागीदारने पेढ़ीनी मिलकतमां मळता भागना अवેજ બદલ નક્કી કરેલ રકમ કે અન્ય સ્વરૂપે મૂડી તરીકે લાવે છે। 4 પેઢીમાં એકઠી થયેલ નફો નુકસાન અનામતો અને અવાસ્તવિક મિલકતોની બાકીઓ પ્રવેશની તારીખે જૂના ભાગીદારો
वच्चे तेमना जूना नफा नुकसान प्रमाण वेचवामां आवे छे। पांच, मिलकतोनी पुनः मूल्यांकन करवामां आवे छे अने जवाबदारीओनी पुनः आकारणी करवामां आवे छे अने तेमां थता चोखा फेरफारनी असर जूना भागीदारोना मूड़ी खाते आपवामां आवे छे। छ नंबर, मूड़ीनी पगड़ीनू पेढ़ी मीन्स के भागीदारी पेढ़ी बात करे छे। पगड़ीनू मूल्यांकन करवामां आवे छे अने नवो भागीदार तेना भागनी पगड़ी रोकड़ के अन्य स्वरूपे लावे छे तेनी हिसाबी असर आपवामां आवे छे। सात नंबर, नवा भागीदारी करारनामामां नक्की करेल होय तो जूना भागीदारोए राखवानी मूड़ीमां फेरफार नी हिसाबी असर पण आपवामां आवे छे। आम नवा भागीदारना प्रवेशने कारणे नीचे मुजबनी बाबतो ध्यानमां राखवी अगत्यनी छे। एक, नफा नुकसाननું નવું પ્રમાણ અને જૂના ભાગીદારોનું ત્યાગનું પ્રમાણ। બે, પાગડી અંગેની હિસાબી અસરો। ત્રણ, મિલકતોને દેવાના પુનઃમૂલ્યાંકનની અસરો। ચાર, અનામતોને એકત્રિત નફા નુકસાનની હિસાબી અસરો। પાંચ, ભાગીદારોની મૂડીમાં ફેરફાર। આ દરેક બાબતને આપણે ઊંડાણપૂર્વક હવે અભ્યાસ કરીશું, બરાબર। સૌ પ્રથમ જોઈએ નફા નુકસાનની વેચીના પ્રમાણમાં ફેરફાર કઈ રીતે થાય છે। મિત્રો, આ ચેપ્ટરનો एक्जाम्पल तमारे याद रखवानो के 8 मार्क्सनो एक दाखलो पूछाय छे जे ई विभाग में होय छे। क्या विभाग में? ई, बराबर। दाखला तरीके ए बी सी डी ई, ई विभाग एक दाखलो 8 मार्क्सनो आपणे आ चेप्टरनो तैयार करीशुं। जे मोटा एक्जाम्पल होय छे, आ नाना पण आना रिलेटेड होय छे, परंतु ए व्यवहार कई आगळ आपणे हवालामां आवशे, बराबर। आ दाखला जे हवे जोईशुं ते पछीना। नफा नुकसानी वेचीना प्रमाणमां फेरफार एटले नवा भागीदारने पेढ़ीना भविष्यना नफामां केटलो भाग मळे छे जे जूना भागीदारो द्वारा त्याग करवामां आवे छे। परिणामे नवा भागीदारना प्रवेश बाद बधा भागीदारो वच्चे नफा नुकसाननुं नवुं प्रमाण अस्तित्वमां आवे छे अने जूना भागीदारोनुं त्यागनुं प्रमाण अस्तित्वमां आवे छे। आम नवा भागीदारना प्रवेश वखते नीचे मुजबनी बे प्रमाणमां अगणतरी करवी जरूरी छे। एक, नफा नुकसानना नवा प्रमाणनी गणतरी। बे, त्यागना प्रमाणनी गणतरी, बराबर। तो हवे सौ प्रथम जोईए नफा नुकसानना नवा प्रमाण अने त्यागनी गणतरी। तो नफा नुकसाननुं नवुं प्रमाण एटले नवा भागीदार सहित बधा भागीदारो पेढ़ीनो भविष्यनो नफो के नुकसान जे प्रमाणमां वेचवानुं नक्की करे ते प्रमाण, बराबर। एटले के नफा नुकसाननुं नवुं प्रमाण। दाखला तरीके बे पार्टनर हता, त्रीजो आव्यो, एटले हवे पहेला आ लोकोनुं 1:2 प्रमाण हतुं, हवे नवुं प्रमाण शोधवा माटे 3 पार्टनर थाय एटले आपणे एनुं प्रमाण शोधवुं पड़े, बराबर। एटले नफा नुकसाननुं भविष्यनुं नवुं प्रमाण आपणे अहीं आगळ शोधवानुं। આગળ એક નંબર, જ્યારે જૂના ભાગીદારોના ત્યાગનો ભાગ કે ત્યાગનું પ્રમાણ આપેલ ન હોય ત્યારે, એટલે કે જૂના ભાગીદારોનું જૂનું પ્રમાણ અને નવા ભાગીદારને આપવાનો નફામાં નફાનો ભાગ આપેલ હોય ત્યારે, આ એની રકમ જોઈ લઈએ મિત્રો લાસ્ટમાં। ઉદાહરણ નંબર એક, એ અને બી એક પેઢીના 3:2 પ્રમાણમાં નફો નુકસાન વહેંચી લેતા ભાગીદારો છે। સીને નફામાં 1/4 ભાગ આપવાની શરતે પ્રવેશ આપ્યો, તો નફા નુકસાનની ગણતરી કરી નવું પ્રમાણ શોધો, બરાબર। તો આમાં જો હવે આની ગણતરી કઈ રીતે મિત્રો, સૌ પ્રથમ રકમમાં એ અને બીનું પ્રમાણ તમને આપેલું છે 3:2, બરાબર, જે જૂનું પ્રમાણ છે 3:2। ત્યારબાદ હવે અહીં આગળ ધારો કે ધંધાનો કુલ ભાગ કેટલો, નફાનો ભાગ કેટલો, 1, તો નફાનો ભાગ 1 ધારો છે અહીં આગળ, તો સીનો ભાગ આપણે રકમમાં તમને આપ્યો છે કેટલો, 1/4, બરાબર। તો સીને આપવાનો ભાગ આપ્યા બાદ ધારો કે નફાનો કુલ ભાગ જ્યારે પણ નવા પાર્ટનરનો ભાગ આપ્યો હોય ત્યારે તમારે આ જ રીત વાપરવાની ગણતરીમાં, બરાબર। ધારો કે નફાનો કુલ ભાગ 1 છે, તો સીને આપવાનો ભાગ કેટલો, 1/4, તો સીને 1/4 આપ્યા બાદ આપણને નીચે પ્રમાણે ગણતરી કરીએ તો એ ને બીનો બાકી રહેતો ભાગ એટલે કુલ નફો 1 ધાર્યો છે મેં, એમાં નવા ભાગીદાર સીને આપવાનો ભાગ 1/4,
तो एक बराबर आनी गणतरी हमें करिए मित्रों, गणतरी करूँ छूँ, एक माइनस एक भाग्या चार। हवे आ अंश अने छेद जो अहीं आपणे अंश अने छेद करीए, तमे चौकड़ी गुणाकार पण करो, एक गुण्या चार एटले चार थाय, माइनस एक एका एक बराबर, अने छेदमां एक गुण्या चार एटले चार, चारमांथी एक जाए तो त्रण अने छेदमां चार, एटले आपणुं प्रमाण केटलुं आव्युं, त्रण अपन चार एटले त्रण भाग्या चार। तो ए अने बीना बाकी रहेतो भाग केटलो, त्रण भाग्या चार मळे बराबर। હવે બાકી રહેતો ભાગ ત્રણ ભાગે ચાર એટલે જૂનું પ્રમાણ ત્રણ જેમ બે છે, તો આ સૂત્ર છે જ્યારે આ રીતે હોય ત્યારે, જૂના ભાગીદારનો નવો ભાગ બરાબર, જૂના ભાગીદારો માટે નવો ભાગ બરાબર, નફાનો બાકી ભાગ ગુણ્યા જૂના પ્રમાણમાં ભાગ, તો જૂનું પ્રમાણ ત્રણ જેમ બે એટલે ત્રણ ભાગ્યા પાંચ, બે ભાગ્યા પાંચ, એ રીતે કરીશું આપણે। તો જોઈએ એનો નવો ભાગ બરાબર, બાકીનો ભાગ કેટલો, ત્રણ ભાગ્યા ચાર અને ગુણ્યા ત્રણ ભાગ્યા પાંચ, એટલે આ ત્રણ જેમ બે છે એ ટોટલ બરાબર। હવે કંઈ નહીં, સીધો ગુણાકાર મિત્રો, આ ત્રણ ત્રણ નવ અને ચાર પંચા વીસ બરાબર, એ રીતે ગુણાકાર, બીનો નવો ભાગ ત્રણ દૂ છ અને ચાર પંચા વીસ બરાબર, એ રીતે। હવે સીનો નવો ભાગ કેટલો, તો આપણે જોયો તો રકમમાં એક ભાગ્યા ચાર, તો હવે સરખું કરીએ પદ, આપણે આગળ જુઓ મિત્રો આ સમજવાનું કે એક જેમ ચાર, હવે ગુણ્યા કેટલા કરીએ, તો આગળ છેદમાં આપણે જોઈએ તો વીસ લાવવાના, કેટલા લાવવાના, વીસ, કારણ કે અહીં એના અને બીના છેદમાં વીસ છે, તો ચાર ગુણ્યા પાંચ કેટલા, વીસ થાય, અહીં નીચે જે કિંમત આવે ને એ જ ઉપર અહીં મૂકી દેવાની પાંચ, એટલે આગળ આવી ગયા પાંચ, એટલે એક પંચા પાંચ, એટલે પાંચ ભાગ્યા વીસ આપણને મળ્યા બરાબર। તો આ ગણતરી આ રીતે છે, આ જવાબ આ રીતે લાવ્યા છે બરાબર, આપણે જે ગણ્યો તે રીતે ઓકે। તો માટે બધાનું પ્રમાણ જુઓ, પહેલાંનું નવ છ અને પાંચ, એટલે નવ જેમ છ જેમ પાંચ, એ બી સીનું નફા નુકસાનનું નવું પ્રમાણ આ પ્રમાણે છે બરાબર। હવે આના આધારે આપણે ત્યાગ પણ શોધી શકીએ મિત્રો, ત્યાગની ગણતરી જોઈએ, તો ત્યાગ, તો ત્યાગનું સૂત્ર કેવું છે, જૂનો ભાગ માઇનસ નવો ભાગ, તો જૂનો ભાગ કેટલો હતો, ત્રણ જેમ બે, અને નવો ભાગ નવ જેમ છ જેમ પાંચ, તો આપણે એ સૂત્રમાં મૂકીએ, એ બરાબર ત્રણ ભાગ્યા પાંચ, અને બી નવ ભાગ નવ ભાગ્યા વીસ, એટલે જવાબ મળે બાર માઇનસ નવ ભાગ્યા વીસ। આની ગણતરી જો આવે મિત્રો, લસા પર લસાન રીતે પણ તમે કરી શકો, આ ત્રણ છેદમાં આ ગણતરી છે બરાબર, એ ગણતરી કરીએ છીએ આપણે, ત્રણ છેદમાં પાંચ માઇનસ નવ છેદમાં વીસ બરાબર। હવે આની કેલ્ક્યુલેશન ચોકડી ગુણાકારથી પણ કરી શકો, અથવા લસાન રીતે, આ લોકોએ લસા લીધો છે બરાબર, તો કઈ રીતે, પાંચ અને વીસનો લસા, પાંચ એકા પાંચ, ચાર પંચા વીસ, ચાર એવા ને એવા, એક એક પાંચ ચોક વીસ, એટલે વીસ આપણને શું મળ્યો, નીચેની કિંમત વીસ મળી। તો આગળ હવે જુઓ, પાંચના ગણ્યા વીસ ક્યારે આવે, તો ચાર, ચાર તરી બાર, એટલે બાર આવ્યા બરાબર, પછી વીસના ગણ્યા વીસ ક્યારે આવે, વીસ એકા વીસ, એટલે એક, એટલે માઇનસ નવ આવ્યા બરાબર, એટલે બાર માઇનસ નવ, અને છેદમાં કેટલા, આ વીસ મૂકવાના, છેદમાં વીસ આવી ગયું જ, અહીં આગળ જુઓ એ રીતે મળે છે, બાર માઇનસ નવ ભાગ્યા વીસ, તમે ચોકડી ગુણાકાર પણ કરી શકો, એટલે આપણને જવાબ મળે છે ત્રણ ભાગ્યા વીસ અને બે ભાગ્યા વીસ, તો એ ને બીનો ત્યાગ બરાબર ત્રણ જેમ બે મળે છે। નેક્સ્ટ ઉદાહરણ લઈએ હવે મિત્રો, જ્યારે બીજો પોઈન્ટ હવે નોંધ જોઈ લેજો, જ્યારે જૂના ભાગીદારનું જૂનું પ્રમાણ અને નવા ભાગીદારનો ભાગ આપેલ હોય, ત્યારે ત્યાગ કે ત્યાગનું પ્રમાણ આપેલ ન હોય, ત્યારે જૂના ભાગીદારનું સંબંધિત જૂનું પ્રમાણ જ તેમનું ત્યાગનું પ્રમાણ રહે છે। એટલે તમે જુઓ અહીં અગર આ પ્રમાણ, જ્યારે ભાગીદારને આપવાનો ભાગ આપેલ હોય અને ત્યાગ કે ત્યાગનું પ્રમાણ આપેલ ન હોય બરાબર, ત્યાગ કે ત્યાગનું પ્રમાણ આપેલ ન હોય, ત્યારે આ જ રીતમાં જોઈએ તો જૂનું પ્રમાણ એ લોકોનું જ, અહીંયા આગળ નવું પ્રમાણ ત્યાગનું પ્રમાણ મળે છે, એવું સમજવાનું, હા રકમ હતું ને એ પ્રમાણ। હવે ઉદાહરણ નંબર બે, એ અને બી એક પેઢીના બે જેમ એકના પ્રમાણમાં નફો નુકસાન વેચી લેતા ભાગીદારો છે, સીને નફામાં એક ભાગ્યા પાંચ ભાગ આપવાની શરતે ભાગીદારી ના ભાગીદાર તરીકે દાખલ
કર્યો છે. હવે જૂના ભાગીદારનું જૂનું પ્રમાણ અને નવા ભાગીદાર માટે જૂના ભાગીદારનું નવું પ્રમાણ આપેલ હોય ત્યારે, એટલે કે એ અને બીનું પ્રમાણ આપેલું છે. નફામાં ભાગ કેટલો આપવાનો છે? 1/5 ભાગ. બરાબર. સેમ એવી ગણતરી ઉપર જે ઉદાહરણ આપણે જોયેલું એ જ પ્રમાણેની ગણતરી અહીં આગળ પણ કરેલી છે. એ ને બીનો બાકી રહેતો ભાગ કુલ ભાગ ધારેલો છે. 1/5 માઇનસ કરે એટલે 5 - 1 અને 4/5 આપણને જવાબ મળે છે. ઉપરના ઉદાહરણની જેવી જ ગણતરી છે. તો એનો નવો ભાગ બરાબર બાકીનો ભાગ કેટલો? નફાનો બાકીનો ભાગ 4/5 અને નવા પ્રમાણનો ભાગ કેટલો? 2/5. કારણ કે નવું પ્રમાણ એટલું લેવાનું ને, કોનું? નવા પાર્ટનરનું. બરાબર. એટલા માટે તો આ ગણતરી જુઓ મિત્રો, સેમ આવી જ ગણતરી આપણે પહેલામાં કરી હતી. બાકી એ ને બીનો બાકી રહેતો ભાગ કેટલો? 3/4. હવે એનો નવો ભાગ એટલે કે એ ને બી તેમના ભાગે બાકી રહેતો ભાગ જૂના પ્રમાણમાં 3/2. બરાબર. 3/2 એટલે કે જૂના પ્રમાણનો ભાગ એનો 3/5 એટલે આપણને મળે છે 9/20. બીનો નવો ભાગ બરાબર 6/20 અને સીનો જે રીતે કેલ્ક્યુલેશન આપણે કર્યું હતું 6/20 એ રીતે એની ગણતરી કરેલી છે. બરાબર. એ રીતે ઉદાહરણ નંબર 2માં આપણે સેમ એવી ગણતરી આની કરી છે. 4/5 અને નવા પ્રમાણમાં ભાગ કેટલો? 2/5 એટલે 8/25 જો બાકી રહેતો ભાગ, અને આ જવાબ પડે છે તે. તો મિત્રો સેમ ઉપર મુજબ આપણે આ છેદ પણ સરખાયા છે અને એ રીતે એની ગણતરી કરેલી છે. હવે ઉદાહરણ નંબર 3 માટે જોઈએ. નવા ભાગીદાર પોતાનો હિસ્સો જૂના ભાગીદારો પાસેથી અમુક ભાગમાં મેળવે ત્યારે, તો એની ગણતરી કઈ રીતે? રકમ સ્પષ્ટપણે વાંચવાની મિત્રો. એ અને બી 4/3 પ્રમાણમાં નફો નુકસાન વહેંચી લેતા ભાગીદારો છે. સીને 1/7 પેઢીમાં નવા ભાગીદાર તરીકે દાખલ કરવામાં આવે છે. સી 1/2 એ પાસેથી અને 1/21 બી પાસેથી મેળવશે. નફા નુકસાનનું નવું પ્રમાણ નક્કી કરો. રીત બદલાય છે મિત્રો, મોસ્ટ ટાઈમ બી છે, યાદ રાખજો. તો સૌ પ્રથમ જોઈએ એ ને બીનું નવ જૂનું પ્રમાણ 4/3 છે એટલે 4/7 અને 3/7. સીને ભાગ કેટલો આપવાનો? 1/7. તો સીને તેના ભાગ પૈકી 2/21 એ આપશે અને બી આપશે 1/21. બરાબર. તો એ રીતે એનો ત્યાગ બરાબર 2/21 પોતાના ભાગમાંથી, બીનો ત્યાગ બરાબર 1/21. તો નવો ભાગ બરાબર જૂનો ભાગ માઇનસ ત્યાગ. આ સૂત્ર છે હા મિત્રો, યાદ રાખો મોસ્ટ ટાઈમ બી. તો એનો નવો ભાગ બરાબર 4/7 - 2/21 એટલે તમે ચોકડી ગુણાકાર અથવા લસાઅ રીતે ગણો તો 12 - 2 અને / 21 મળે. તો જવાબ મળે 10/21. બરાબર. હવે બીનો નવો ભાગ બરાબર 3/7 - 1/21 એટલે 8/21 મળે. સીનો નવો ભાગ છે સરખા કરતાં 21 મળે એટલે અહીં આગળ 3/21. તો નફા નુકસાનનું નવું પ્રમાણ 10/8/3 આપણને મળે છે. એની સમજૂતી હતી મિત્રો જે મેં તમને સમજાવી તે રીતે. બરાબર છે સરખા કરીને. હવે નેક્સ્ટ પોઈન્ટ ચોથો, જ્યારે જૂના ભાગીદારોનું ત્યાગનું પ્રમાણ આપેલ હોય ત્યારે. 4 નંબરમાં પોઈન્ટમાં શું કહે છે મિત્રો? કે જ્યારે જૂના ભાગીદારો નવા ભાગીદારની તરફેણમાં કરેલ ત્યાગનું પ્રમાણ આપેલ હોય ત્યારે સૌ પ્રથમ જૂના ભાગીદારો ત્યાગ નીચેના સૂત્રની મદદથી કરે. આ સૂત્ર મોસ્ટ ટાઈમ બી મિત્રો યાદ રાખવું,
હવે મિત્રો 8 માર્ક્સના એક્ઝામ્પલ મોટા પૂછાય છે એટલે નાના એક્ઝામ્પલ તમે આગળના ચેપ્ટરમાં પણ આ સમજી ગયા છો બરાબર એટલે આ ત્યાગનું પ્રમાણ એ રીતે તમે શોધી શકો છો લાભનું પ્રમાણ તો જ્યારે જૂના ભાગીદારોએ નવા ભાગીદારની તરફેણમાં કરેલ ત્યાગનું પ્રમાણ આપેલ હોય ત્યારે સૌ પ્રથમ જૂના ભાગીદારોના ત્યાગ નીચેના સૂત્રની મદદથી શોધવાનો તો જૂના ભાગીદારોનો ત્યાગ બરાબર નવા ભાગીદારનો ભાગ ગુણ્યા જૂના ભાગીદારના ત્યાગનું પ્રમાણ તો હવે સૂત્ર પ્રમાણે આપણે જઈએ તો મિત્રો જૂના ભાગીદારોને ત્યાગ શોધવા બાદ જ નફા નુકસાનનું નવું પ્રમાણ મળી શકે નવો ભાગ બરાબર જૂનો ભાગ માઇનસ ત્યાગ આ સૂત્ર છે રકમ જોઈ લઈએ મિત્રો હવે ઉદાહરણ નંબર 4 એ અને બી 5:3ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચી લેતા એક પેઢીના ભાગીદારો છે સીને 1/4 નવા ભાગીદાર તરીકે પેઢીમાં દાખલ કરવામાં આવ્યો સી તેનો ભાગ એ અને બી પાસેથી 3:1 પ્રમાણમાં મેળવશે નફા નુકસાનનું નવું પ્રમાણ નક્કી કરો સૌ પ્રથમ એ અને બીનું જૂનું પ્રમાણ 5:3 છે એટલે 5/8 અને 3/8 સીનો ભાગ 1/4 છે સીનો ભાગ એ અને બી પાસેથી 3:1 પ્રમાણમાં મેળવ્યો છે તો જૂના ભાગીદારોનો ત્યાગ બરાબર નવા ભાગીદારનો ભાગ ગુણ્યા જૂના ભાગીદારનો ત્યાગનું પ્રમાણ તો એનો ત્યાગ બરાબર અહીંયા આગળ આપેલો છે એનો ત્યાગ મિત્રો એમાં જો હવે રકમમાં તમને એનો ત્યાગ એટલે કેટલો છે એનો ત્યાગ 3/4 હશે બરાબર અને જૂના ભાગીદારનું ત્યાગ નવા ભાગીદારનો ભાગ કેટલો એ પણ જોવાનો આપણે તો 1/4 × 3/4 એટલે આપણને મળે છે જે પ્રમાણે સમજૂતીમાં જોઈએ એ પ્રમાણે તો 3/4 × 1/4 બરાબર બંનેનો ત્યાગ છે તો 3/4 પહેલાંનો અને બીજાનો છે 1/4 તો એ ગણતરીમાં આપણે જોઈએ તો એનો ટોટલ 3 × 1 = 3 અને 4 × 4 = 16 જે આપણને અહીંયા આગળ પહેલાં મળે છે બરાબર જે દેખાતા નથી પણ એનો ત્યાગ બરાબર 1/4 × 3/4 3 × 1 = 3 અને ·16 બરાબર એ રીતે ત્યાગ મળે છે ઓકે જે અહીં પહેલાંમાં દેખાતો નથી એ સમજૂતી મેં અહીં આગળ લખેલી છે આગળ બીમાં બીનો ત્યાગ બરાબર 1/4 × 1/4 બરાબર 1/16 હવે ભાગીદારનો નવો ભાગ બરાબર જૂનો ભાગ માઇનસ ત્યાગ આ સૂત્ર છે એનો નવો ભાગ બરાબર જૂનો ભાગ 5/8 અને ત્યાગ 3/16 એટલે ગણતરી કરતાં આપણને જવાબ મળે છે 7/16 બીનો નવો ભાગ 3/8 − 1/16 બરાબર 6 - 1 એટલે 16 એટલે જવાબ 5/16 સીનો નવો ભાગ 6 કરતાં 4/16 એટલે આપણને નફા નુકસાનનું નવું પ્રમાણ 7:5/4 મળે છે યાદ રાખો મિત્રો જૂના ભાગીદારનો નવો ભાગ જ્યારે જે રીતે તમને ત્યાગ આપેલો હોય નવું પ્રમાણ આપેલું હોય કેટલો ત્યાગ કરેલ છે આપેલો હોય ત્યારે સૂત્રનું મહત્ત્વ વધારે છે એટલે સૂત્ર કયું લેવું એ ખાસ યાદ રાખવું તો જૂના ભાગીદારનો નવો ભાગ બરાબર શું કહે છે જૂનો ભાગ ઓછા ત્યાગ એ રીતે એ સૂત્ર પ્રમાણે આપણે સમજૂતી મૂકી છે આગળના દાખલા આપણે પછીના વિડીયોમાં જોઈશું થેન્ક યુ વેરી મચ